હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું આવી ગઈ છું મિની ગુજરાતમાં, કે જે એટલાન્ટામાં આવેલું છે. અને અહીં જે બોલો એ બધી જ મોસ્ટ ઓફ બધી સરસ મજાની રેસ્ટોરન્ટ પણ છે. ઓનેસ્ટ છે, ચાટપટ્ટી છે, ગોકુળ છે, પટેલ બ્રધર છે, બધું જ અહીં આવેલું છે. આ જે એરિયા છે તે ડિકેટરમાં આવેલો છે. તો અમે અત્યારે ઓનેસ્ટમાં ઓર્ડર આપ્યો હતો, તો અમે પિકઅપ માટે આવ્યા છીએ. તો એના માટે આવ્યા હતા, તો વિચાર્યું ચલો તમારા લોકોની હારે પણ હું શેર કરી દઉં. આખું કોમ્પ્લેક્સ જ છે. ચલો વિડીયોને કરીએ જલ્દીથી ને સ્ટાર્ટ. અહીં જે ડિકેટરમાં પ્લાઝા આવેલું છે, પટેલ પ્લાઝા, તો તે ખૂબ જ મોટું છે. તો જોઈ શકો તમે, બાવરચી બિરયાની છે, પાન કોર્નર છે, બધા આપણા દેશી રેસ્ટોરન્ટ પણ છે, રોયલ સ્વીટ છે, એલઈડી લાઇટની શોપ છે, પછી રાજપાન છે. ધીમે ધીમે હું તમને વોક થ્રુ આખું કરાવું છું, તો તેથી તમને પણ આઈડિયા આવે. જે લોકો યુએસએ આવવાના હોય એના હારે તો જરૂરથી મારો વિડીયો શેર કરજો, કે જેથી એ લોકોને આઈડિયા મળી જાય. અને એમાં સ્પેશિયલી જો એ જોર્જિયામાં આવવાના હોય, એટલાન્ટામાં આવવાના હોય, એ લોકો હારે તો જરૂરથી ને કરજો જ મારો વિડીયો, કે જેથી સ્ટાર્ટિંગમાં જે પ્રોબ્લેમ આવતી હોય ને એ લોકોને ફેસ ન કરવી પડે. તો અહીં અલોહાના પણ ક્લાસીસ હોય છે, બ્યુટી સલૂન પણ છે. અહીં લોન પણ પ્રોવાઈડ કરવામાં આવતી હોય છે, તો એની પણ શોપ છે. અને હવે હું તમને રાઈટ હેન્ડ સાઈડમાં મેં તમને આખું બધું દેખાડી દીધું. હવે હું તમને સામેની આખી ટૂર કરાવીશ. તમને મારા વિડીયોમાં દેખાતું જ હશે. હવે એક કોર્નરમાં એક સાડીની શોપ છે, પછી હલાલ મીટ પણ અહીં મળી જતું હોય છે, પાન શોપ છે, ગોકુળ સ્વીટ છે, ચાટપટ્ટી છે, બધા જ અહીંયા ઇન્ડિયન વેજીટેરિયન રેસ્ટોરન્ટ છે. ગોકુળ સ્વીટનો મેં તમને આની પહેલાં પણ એક વિડીયો શેર કર્યો હતો, તેની બીજી બ્રાન્ચ હતી. અને આ જે બ્રાન્ચ છે એ પણ ડિફરન્ટ વન છે. એની બાજુમાં ચાટપટ્ટીની બાજુમાં ઓનેસ્ટ આવેલું છે. ઓનેસ્ટ તો ખબર જ છે, બધાયનું ફેવરિટ છે આપણું. ચાટપટ્ટીની પણ ખૂબ જ બધી સરસ આઈટમ હોય છે. હમણાં એનું મેનુ જે હશે ને એ હું આને વિડીયોમાં હું જરૂરથી એટેચ કરી દઈશ. આ બ્યુટી સલૂન છે, તો અહીંયા હું મોસ્ટ ઓફ હું અહીં જ આઈબ્રો કરાવતી હોઉં છું. જ્યારે પણ અહીં આવું ને આ સાઈડ, ત્યારે હું આઈબ્રો કરાવી લેતી હોઉં. અને ડિકેટરમાં પણ પટેલ બ્રધર્સ આવેલું છે. અને મેં તમને આની પહેલાંની જે ટૂર કરાવી હતી તે અમારા ઘર પાસે છે, એની કરાવી હતી. તો એટલાન્ટામાં કુલ 2 બ્રાન્ચ છે, એક ડિકેટરમાં છે અને એક આલ્ફારેટા કે સુવાનીમાં કહેવાતું હોય છે, ત્યાં પણ છે. આ થોડું નાનું છે એઝ કમ્પેર ટુ સુવાનીવાળા. તો અહીં પણ અમે પહેલાં અહીંથી ને શોપિંગ કરતા, કારણ કે હું અહીં પહેલાં ડનુડીમાં રહેતી હતી, ત્યારે તો અમને થોડુંક એના ઓલા કરતાં અમને આ નજીક પડતું, તો અમે અહીં જ આવતા હતા હંમેશા શોપિંગ કરવા માટે. બધી જ વસ્તુ સરસ મળી જતી હોય છે અહીં પણ એરિયા વાઇઝ સુવાનીનું મોટું છે. ધેટ્સ ઇટ. પછી એક અહીં થાળી કરીને રેસ્ટોરન્ટ છે. પછી અહીંયા કંઈક આવવાનું છે, દબંગ ઇન્ડિયન કિચન કરીને બોર્ડ મારેલું છે. સો યા વી વેઇટ ફોર ધેટ. અને આ છે ચાટપટ્ટીનું આખું મેનુ હતું. જોઈ શકો છો તમે સ્ક્રીન ઉપર. એવું લાગે જ નહીં કે આપણે અહીં એટલાન્ટામાં કે અમેરિકામાં બેઠા હોય એવું તમે જોઈ શકો છો. બધા ફ્રાઈડ રાઈસ, વેજ મંચુરિયન, ગોબી મંચુરિયન, ચાઇનીઝ નૂડલ્સ, ચાઇનીઝ બેડ, ચીલી પનીર, પનીર 65, મંચુરિયન ફ્રાઈઝ. વાહ વાહ, કેટલું બધું સરસ છે બધું. પછી થાળી પણ સરસ, છોલે ભટુરે સરસ મળતા હોય છે, આઈસ્ક્રીમ ઢોસા છે, પછી દિલવાલે ચાટ છે. અરે વાહ, જોઈને તમને અત્યારે મોઢામાં પાણી આવી જ જશે. પણ ત્યાં તો શું, ત્યાં તો સરસ બધું એકદમ આરામથી મળી જાય. અહીં થોડુંક તમને ટફ પડે, પણ અહીં આવી જવાનું, જ્યારે પણ મન થાય ત્યારે આવી જવાનું. અહીં ફાલુદા પણ સરસ મળતા હોય છે, અને ગોલા પણ મળે છે. અને આ એક ઇન્ડિયન ક્લોથની પણ અહીં શોપ છે. તો મીશા પણ એ કપડાં જોતી હતી. અહીં જ્વેલરની પણ શોપ છે, તો એક ઝવેરી બાઝાર છે ને એક બીજું પણ અહીં જ્વેલર શોપ છે, પણ હું હમણાં શેર કરીશ. હંમેશા એક અહીં પોલીસની વેન રહેતી જ હોય છે. મેં આટલા વર્ષથી હું ગમે ત્યારે આવું ત્યારે આ જગ્યાએ પોલીસની વેન હંમેશા ઊભી જ રહેતી હોય છે. તો બિલકુલ પણ આપણને ડર પણ ના લાગે. અને અહીં મોસ્ટ ઓફ બધું 9:30 કે 10 થાય ને એટલે બધું જ અહીં બંધ થઈ જતું હોય છે.
પહેલાં પટેલ બ્રધરનો ટાઈમ 8 વાગ્યા સુધીનો જ હતો. જ્યારે આપણા પેન્ડેમિક જ્યારે સ્ટાર્ટ થયું ને ત્યારે એકચ્યુઅલી ત્યાં સુધીનો જ ટાઈમ હતો. પછી હવે એ લોકોએ 9 વાગ્યા સુધીનો કરી નાખ્યો છે. અહીં એક મસાલા ઓથેન્ટિક ઇન્ડિયન ક્યુઝિન પણ છે અને એક કંઈક ચાઇનીઝ રેસ્ટોરન્ટ પણ છે. અને હવે આ સાઈડ જોઈએ તો એક જો મીના જ્વેલર્સ કરીને પણ છે અને સામે જે છે ને એ મોબાઈલની કંઈક શોપ છે, એમાં એના કવર ને બધું મળી જતું હોય છે. એકચ્યુઅલી અહીં સીડીની પણ શોપ છે. તો આજનો તમને વિડીયો કેવો લાગ્યો જરૂરથી મને કમેન્ટ કરજો, અને અહીં મેનુમાં તમને વધારે શું સરસ લાગ્યું એ પણ મને જરૂરથી શેર કરજો. અને હજી તમારે વધારે યુએસએ વિશે શું જાણવું છે એનો પણ મને જરૂરથી કમેન્ટ કરજો, કે જેથી મને આઈડિયા આવે, હું તમારી સામે સરસ મજાના બધા કોન્ટેન્ટ લઈને આવતી રહું. આઈ હોપ કે તમને મિની ગુજરાતની ટૂર સારી લાગી હશે. ઘણા બધા રેસ્ટોરન્ટ અમે તમારા લોકોની હારે શેર કર્યા. થોડો પણ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હું જાવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય. બાય બાય. યે.